વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારના 8 વર્ષ પૂર્ણ થવાના આરે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત કેન્દ્ર સરકારના સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના 8 વર્ષની ઉજવણીના ભાગરૂપે અમરેલી જિલ્લા કક્ષાના કાર્યક્રમ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી આર.સી. મકવાણાના અધ્યક્ષસ્થાને અમરેલીના દિલીપ સંઘાણી સાંસ્કૃતિક હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પ્રારંભે એમ.વી. પટેલ કન્યા વિદ્યાલયની છાત્રાઓએ સાંસ્કૃતિક નૃત્ય ગરબા પ્રસ્તુત કર્યું હતું. ઉપરાંત ટી.પી.એન.પી. શાળાની છાત્રાઓએ દ્વારા દેશભક્તિ ગીત પ્રસ્તુત કરાયું હતું. 8 વર્ષ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણ કાર્યક્રમના આયુષ્યમાન ભારત યોજનાના લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ અને રેશનિંગ કાર્ડ લાભાર્થીઓને રેશન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું.